જોશું આજે બક્સરનું યુદ્ધ, ધોરણ 8 સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર 1 યુરોપીય પ્રજાનું આગમન, લેક્ચર નંબર છે આપણો 5મો લેક્ચર. અને આજે આપણે જોશું બક્સરનું યુદ્ધ, જે તમને પરીક્ષામાં પૂછાય છે 4 માર્ક્સમાં. ઓકે, ચાલો શરૂ કરીએ. આપણો આજનો ક્વેશ્ચન છે, ચોપડીમાં આપેલું છે બક્સરની લડાઈ. જે પરીક્ષામાં પૂછાય છે 4. તો આપણે શરૂ કરીએ. ઓકે, શરૂ કરવામાં એવું છે કે આપણે જોયું હતું કે પ્લાસીના યુદ્ધ પછી બંગાળાનો નવો નવાબ મીર જાફર બન્યો હતો. અને આ જે મીર જાફર હતો એની અમુક મહત્વાકાંક્ષાઓ હતી, એની અમુક ઈચ્છાઓ હતી, અને એ અંગ્રેજોને નવાબ બન્યા પછી હેરાન કરતો હતો. આથી અંગ્રેજોએ તેને હટાવવા માટે એક નવી લડાઈ કરી અને એને કહેવાય છે બક્સરની લડાઈ. તો જોઈએ આપણે. ચાલો, ઓકે, નંબર 1, બક્સરની લડાઈ. મીર જાફર બંગાળાનો નવાબ બન્યા પછી, અથવા તો મીર જાફર બંગાળાનો નવાબ હતો. તે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને હેરાન કરવા લાગ્યો. આથી અંગ્રેજોએ તેને પદભ્રષ્ટ કર્યો. પદભ્રષ્ટ એટલે કે એને નવાબના પદમાંથી કાઢી નાખ્યો. પદભ્રષ્ટ કરવો એટલે શું? જે સત્તા ઉપર હોય એ સત્તા ઉપરથી એને નાબૂદ કરવા. તો કે આથી અંગ્રેજોએ તેને પદભ્રષ્ટ કર્યો. કોને પદભ્રષ્ટ કર્યો? મીર જાફરને. અને નવો નવાબ મીર કાસિમને બનાવ્યો. જો મિત્રો, મેં કીધું હતું ને કે મીર જાફર અને મીર કાસિમ બંને વ્યક્તિઓ આવશે. તો હવે આપણે ભણીશું મીર કાસિમ. આ પોઈન્ટમાં આપણે અહીંયા મીર જાફર માત્ર એક જ 2 વખત ઉપયોગમાં લેવાનું હતું, એ આપણે લેશું. પણ અહીંયા આપણે બક્સરની લડાઈ વખતે યાદ રાખો કે મીર કાસિમ, અને પ્લાસીની લડાઈ વખતે યાદ રાખો મીર જાફર. નવો નવાબ મીર કાસિમને બનાવ્યો, પરંતુ તે અતિ મહત્વાકાંક્ષી હતો તથા દેશને વફાદાર હતો. આથી અંગ્રેજોએ તેને પદભ્રષ્ટ કર્યો અને ફરીથી મીર જાફરને નવાબ બનાવ્યો. ઓકે, હવે ખબર પડી ગઈ તમને કે શું કામ યુદ્ધ થયું છે. પહેલા તો મીર જાફરને નવાબ બનાવ્યો, મીર જાફરને હટાવ્યો, મીર કાસિમને નવાબ બનાવ્યો, મીર કાસિમને હટાવ્યો, અને ફરી પાછો મીર જાફરને નવાબ બનાવ્યો. આથી મીર કાસિમે અવધના નવાબ પાસે, એટલે કે અવધના રાજા પાસે મદદ માંગી અને 1764 અંગ્રેજો સામે યુદ્ધ જાહેર કર્યું. ઓકે, અહીંયા યુદ્ધ જાહેર થઈ ગયું. હવે પછી આપણે જોશું લેક્ચર નંબર 6માં કે આ યુદ્ધ જે હતું એ કઈ રીતે લડાયું અને કોણ જીત્યું. ત્યાં સુધી આવજો. નમસ્કાર.